Namaste and welcome to Study Point, friends. Today we are going to solve sum number 12, chapter number 10.2, standard 10, mathematics. So let us start. What is given is a triangle ABC is drawn to circumscribe a circle of radius 4 centimeter. A triangle is given ABC. આ ABC ટ્રાયેંગલની અંદર એની બધી બાજુઓને ટચ થાય, એની દરેક સાઇડ્સને ટચ થાય એવું એક સર્કલ આપેલું છે જેની રેડિયસ 4 છે. રેડિયસ ઓફ 4 સેન્ટીમીટર સચ ધેટ ધ સેગમેન્ટ્સ BD and DC સેગમેન્ટ BD and DC એક જે સેગમેન્ટ છે આનું, આ ટ્રાયેંગલનો એક જે સેગમેન્ટ છે BD and DC, એમાં BD and DC છે તેનું માપ આપણને આપેલું છે મિત્રો. ઇટ ઇઝ ડિવાઇડેડ બાય 2 પોઈન્ટ્સ બાય ધ પોઈન્ટ્સ ઓફ કોન્ટેક્ટ. આ જે આખું BD છે, BC એ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટથી ડિવાઇડ થયેલું છે અને પોઈન્ટ ઓફ કોન્ટેક્ટનું નામ છે D. સો BD ઇઝ ગિવન that is 8 સેન્ટીમીટર and DC is given that 6 સેન્ટીમીટર. સિચ્યુએશન ક્લિયર? તો અહીંયા એ ફિગર દોરી છે મિત્રો. હવે આપણે સાબિત શું કરવાનું છે, આપણે શોધવાનું શું છે. Already this figure is given and what we have to find out is find the side AB and AC. આ AB side અને AC side શોધવાની છે. બરાબર છે મિત્રો? One triangle ABC is given. In this triangle one circle is there which is having 4 centimeter radius and there are 3 point of contacts. That means all 3 sides of this triangle is having one point of contact with this circle. Okay, એટલે માની લો કે આ ત્રણેયની ટેન્જન્ટ થઈ ગઈ એમ ગણી લઈએ તો ચાલે, રાઈટ. પણ ટેન્જન્ટ વાળી વસ્તુ હોવા છતાં આ સમની અંદર ટેન્જન્ટના ખ્યાલ ઓછા આવશે, બરાબર છે. તો મિત્રો આ ઉદાહરણ છે, આ વસ્તુ છે એ એકચ્યુઅલી જૂના કોર્સની અંદર એક્ઝામ્પલ નંબર 12 તરીકે જ આવતી. એનસીઆરટીને બદલે જ્યારે આપણે CBSE કોર્સ ચાલતો ત્યારે તેમાં એક્ઝામ્પલ નંબર 12 હતી જૂની. તો બોર્ડ માટે પણ આ માનીતો દાખલો છે, અમુક વખત પૂછાયેલો છે, કેમ કે આની અંદર પ્રીવિયસ નોલેજ પણ આપણું ઘણું રિક્વાયર્ડ છે. તો આપણે આને સોલ્વ કરીશું ઝડપથી મિત્રો. હું આને સ્ટેપ વાઇઝ સોલ્વ કરાવીશ જેથી તમને યાદ રાખવામાં સરળ રહે, અને આફ્ટર ધ એન્ડ ઓફ ધીસ સમ એન્ડ સોલ્યુશન વી વિલ ગેટ અ વેરી બ્રીફ that how we can solve it easily. Okay, so first what we have to do, let point of contact of AB on circle is E and on AC F. આપણે શું કરશું, E અને F ને પણ આપણે લઈ લઈએ છીએ. એને કીધું નથી આપણને ફિગરની અંદર કે અહીંયા જેવી રીતના BC નો કોન્ટેક્ટ પોઈન્ટ છે એ D છે ટ્રાયેંગલ સાથે સર્કલમાં, તો એવી રીતના AB ને આપણે E ધારી લઈએ છીએ અને AC ને આપણે F ધારી લઈએ છીએ. બરાબર છે મિત્રો? ધ્યાનથી જુઓ, આ કરવાથી આપણે શું થવાનું છે, આ કરવાથી આપણે આ સર્કલના 3 ભાગ પાડી દીધા છે અને સાથે સાથે ટ્રાયેંગલના પણ આપણે 3 ભાગ પાડી શકીએ છીએ. સો ઓન બેઝિસ ઓફ ધીસ ટાઈપ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ ધીસ ફિગર વી વિલ ગો ઓન. ઓકે, આગળ શું કરશું આપણે, પેરીમીટર ઓફ ટ્રાયેંગલ ABC. આ ટ્રાયેંગલ ABC નો પેરીમીટર જે છે એ આપણે જો શોધવો હોય તો કેવી રીતે શોધાય. પેરીમીટર, ઇટ ઇઝ વેરી સિમ્પલ, ધેટ AB plus BC plus AC, right? So now we can bifurcate all these sides by these 3 point of contacts. આપણે બધાને વેચી શકશું બબે કટકામાં, રાઈટ. સો AB is AE plus EB, AE plus EB, and BC is, it is given, BC is BD and DC, which measurement is already given. એન્ડ મિત્રો આપણે આ શું કામ લીધું, એટલા માટે કે આપણી પાસે AC સાઈડ છે અને AB સાઈડ છે, આખી સાઈડના કોઈ માપ હતા નહીં, બરોબર છે. પણ એકોર્ડિંગ ટુ આપણું થિયરમ 10.1 અને 2 બંનેના આધારે આપણે કહી શકીએ છીએ કે જો આ ટેન્જન્ટ છે ને આ પણ ટેન્જન્ટ છે સર્કલનો, તો બંનેના માપ સરખા હોય. ઓન ધીસ પ્રીવિયસ નોલેજ બેઝ વી કેન સે ધેટ CF is 6 centimeter. Accordingly BE is 8 centimeter because DB is given 8 centimeter. That is why BE is 8 centimeter. તો હવે ધીમે ધીમે દાખલો ઉકલતો જાય છે, રાઈટ. સો વોટ ફર્સ્ટ થિંગ વી હેવ ટુ ફાઇન્ડ આઉટ ધેટ પેરીમીટર, રાઈટ. તો પેરીમીટર ઓફ ઓલ ધીસ ટ્રાયેંગલ ABC, આના માટે થઈને આપણે દરેકના બબે કટકા લીધા. ધીસ વોઝ ધ ફર્સ્ટ સ્ટેપ. તો ફર્સ્ટ સ્ટેપ શું થયું? ફર્સ્ટ સ્ટેપ ઇઝ ધેટ ટુ find out the perimeter of the circle.
ધીસ ટ્રાયેંગલ. ઓકે, તો શું આવશે અહીંયા AE એટલે કોણ? હવે આપણે ધારી લઈએ છીએ કે AE અને AF આપણી પાસે નથી. વિચારો મિત્રો, શું લાગે છે AE અને AF વચ્ચે કોઈ સંબંધ છે ખરો? યસ, યુ આર રાઈટ, ધ બોથ વુડ બી સેમ. સો મારે એવું જોવું હોય કે AE, સપોઝ મને ખબર નથી એટલે હું એનો x ધારું તો હું AF ને પણ x કહી શકવાનો છું, બરાબર છે? અહીંયાથી રમત ચાલુ થાય છે મિત્રો. અને મારે જ્યાં AE આવે ત્યાં અને AF આવે ત્યાં x મૂકી અને બધાનો સરવાળો કરી લેવો હોય તો શું થશે? તો ઝડપથી જોતો જાઉં છું. AE એટલે x થશે, AB એટલે 8 થશે, અગેઇન BD એટલે 8 થશે, CD એટલે 6 થશે, બરાબર છે? અને અગેઇન x + 6 AC એટલે, રાઈટ? તો આ બધાનો હું સરવાળો કરું છું. શું થાય છે? x 2 વખત છે 2x, 8 + 8 16, 8 ને 8 16, 16 ને 6 22, 22 ને 6 28, એટલે કે 28, 8 8 6 6 6 6 12, 8 8 16, બંનેનો સરવાળો થાય 28. તો 2x + 28 પેરીમીટર થયું. આને મારે સિમ્પ્લિફાય કરવું હોય તો હું 2 કોમન કાઢી લઉં તો x + 14 into a bracket multiplied by 2. આવું થઈ શકે. સો ધીસ વોઝ ઓલ અબાઉટ અવર ફર્સ્ટ સ્ટેપ. આટલું સમજાઈ ગયું છે મિત્રો? કમ ઓન, તો આગળ જઈએ આપણે. હવે શું કરવાનું છે? આપણે પેરીમીટર શોધી લીધું. આપણે શું શોધવું છે? તો કે આ બંને સાઇડ્સની ટોટલ લંબાઈ શોધવાની છે, બરાબર છે? જે અલગ હોઈ શકે અને છે, કેમ કે અહીંયા જે છે એ 6 છે ને અહીંયા 8 છે. તો આપણી પાસે શું છે એવું બીજું? સો એટ ધીસ સ્ટેજ વી હેવ ટુ રિમેમ્બર અવર પ્રીવિયસ નોલેજ, બરાબર છે મિત્રો? તો અહીંયા જવું પડશે આપણે ટ્રાયેંગલ સ્ટાન્ડર્ડ 9 ના થોડા નોલેજ ઉપર. તો ત્યાં શું હતું આપણી પાસે? હેરોન્સ ફોર્મ્યુલા આવી હતી. યાદ આવી ગયું મિત્રો? બરાબર છે? લાસ્ટ સાઇડના ચેપ્ટર્સમાં હતું. આઈ થિંક ચેપ્ટર નંબર 14 વોઝ ધેર. સો હેરોન્સ ફોર્મ્યુલા was for to find out the total area of a triangle. તો એના માટે શું હતું? આપણે હેરોન્સ ફોર્મ્યુલા માટે થઈને આપણે સેમી પેરીમીટર જોવાનું હતું મિત્રો. તો યાદ ન આવતું હોય તો પાછો એકવાર રિફર કરી લેજો આપણા અગાઉના વિડીયો, જેની અંદર પેરીમીટર અને સેમી પેરીમીટર ઇઝ હાફ ઓફ ધ પેરીમીટર. તો એને s થી ડિનોમિનેટ થાય છે અને ધીસ ઇઝ ધ ફોર્મ્યુલા ઓફ હેરોન. તો √s into s minus a into s minus b into s minus c. What is ABC? I wrote small ABC. It is symbolic of these three sides of triangle. Okay. તો આપણે ધારી લઈએ છીએ કે અહીંયા AB is C, BC is A and AC is B. કોઈ બી સાઈડને તમે ધારી શકો છો, એવું નથી કે ન ધરાય, પણ અહીંયા આપણે આવી રીતના રાખ્યું છે. તો હવે હેરોન્સના સૂત્રની અંદર આપણે મૂકવું હોય તો પહેલા મારે s જોશે, કેમ કે ABC is already I am having. આના આધારે પણ તો આપણી પાસે ઘટે શું? તો કે s ઘટે. ચલો s શોધવા માટે શું કરવાનું? તો મારી પાસે ટોટલ આ શું છે? અહીંયાથી મેં અત્યારે શું શોધ્યું? પેરીમીટર. તો હાફ ઓફ પેરીમીટર ઇઝ ધ સેમી પેરીમીટર. ઓકે, તો જે કંઈ પણ મેં શોધ્યું 2x + 28 અથવા તો 12 ઇન્ટુ કૌંસની અંદર x + 14 by 2 કરીશ એટલે મારી પાસે સેમી પેરીમીટર મળી જશે. ઓકે, સો s is equal to 2x + 28 by 2. એને હું કહી શકું છું x + 14, બરાબર છે? તો x + 14 is my semi perimeter. x + 14 યાદ રાખો. ઓકે, તો x + 14 જે મેં બહુ સિમ્પ્લિફાઈડ લઈ લીધી વસ્તુ, જેથી કરીને મને સૂત્રમાં મૂકવાની ખબર પડે. ઓલરેડી આઈ રોટ ધીસ ઓલ ધ પેરામીટર્સ હિયર a b and c. a b a શું છે, b શું છે અને d શું છે? a b is bc, this is bc. I am dominating હું આને દર્શાવું છું a તરીકે, રાઈટ? તો શું છે આ? તો કે cd + db. ઓકે, એ રીતે a is equal to 14, it is given કેમ કે 6 + 8 = 14. 6 + 8 14. b is equal to ac, that means 6 plus x, and c is equal to ab, that means 8 plus x. તો આ બંને વસ્તુ આવી ગઈ છે. Now by putting these values in the formula of Heron's, તો x into 14, that is x. Okay, x plus 14 minus 14, that is s minus a, and x plus 14 minus x minus c, that is s minus b, and x plus 14 minus x minus 8, that is c, s minus c. સો મિત્રો અહીંયા મેં એવી રીતના રાખ્યું છે કે પછી કાઉન્સ છોડીને જ વસ્તુ કરી છે. x - 6 એટલા માટે આવ્યા છે, બરોબર છે? કાઉન્સ છોડી એટલે 12 માઇનસ નિશાની હતી એટલે. તો ઇટ ઇઝ વેરી સિમ્પલ. ધીસ વોઝ માય સેકન્ડ સ્ટેપ ધેટ થ્રુ વિચ આઈ ગોટ ધ વેલ્યુ ઓફ s, ધેટ ઇઝ √x into 8 into 6 અને 48x પણ કહી શકાય into x + 14. સો x + 14 હું એમને રાખું છું, રાઈટ? તો ધીસ ઇઝ ધ
ફાઇનલાઇઝેશન અબાઉટ સેકન્ડ સ્ટેપ. તો બંને સ્ટેપ સમજાઈ ગયા મિત્રો, રાઈટ? So Shanti, you can take the screenshot and you can write this all things. Okay, it is given in reference books, yet I am discussing because just some previous knowledge we have to discuss, and that is why it is easy to understand for all of you. Okay, so now we are shifting towards the third one, right? So third step is again the area of triangle I have to found, because this ABC triangles નો એરિયા હું જ્યારે ફાઇન્ડ કરીશ ત્યારે મારી પાસે શું આવવાનું છે જે નથી તે હવે x ની વેલ્યુ, because I was having one way of Heron's formula to find out the perimeter and find out the area of this triangle, right? And I am having another way, હમણાં આપણે વાત કરીએ એની, to find out the area of the triangle ABC is the area of, હવે અહીંયા જુઓ તમે આનું કામ લાગશે આપણને, બરાબર છે? જે રીતે અહીંયા આપણે ત્રણ ભાગ પાડ્યા ત્રણ બિંદુઓથી, ત્રણથી, તો આપણે કહી શકીએ છીએ કે એરિયા ઓફ ઓલ ABC ઇઝ ઇક્વલ ટુ એરિયા ઓફ AOB, that means AOB I have to draw આ ટ્રાયેંગલને મારે AOB AOC અને COB આ ત્રણ ભાગમાં વહેંચવો જોઈએ. મિત્રો અહીંયા સવાલ થાય કદાચ કે અહીંયા આ તો પછી મૂક્યા હતા તો એને આધારે ન કરી શકત? ના, ન કરી શકત, because they are not forming the triangles but they are forming quadrilateral. ને એના માટે થઈને એની ફોર્મ્યુલાથી જઈએ આપણે તો બહુ લાંબુ થઈ જાય ને ગોટે ચડી જાય, થઈ શકે પણ ગોટે ચડાય. જો AFOE થાય તો એનો કંઈ મતલબ નથી. હા, એને બધું આમ ભાંગવું પાછા તો ઇક્વલ બે કોંગ્રુએન્ટ ટ્રાયેંગલ મને મળી શકે, બટ ઇટ વુડ બી સમ મેશઅપ, તો આપણે એ નથી કરતા. That is why I am dividing this all ABC triangle into the three triangles, and that is why area of all total ABC triangle is equal to AOB plus triangle COB plus triangle AOC, right? So now separate triangles, these all triangles are having perpendicular, આ જે R છે જે રેડિયસ છે અત્યારે કોઈ પણ એક ટ્રાયેંગલ ને પકડી લઈએ, for triangle AOB OE is the perpendicular to the base of this triangle, અને એની ફોર્મ્યુલા મારી પાસે ઓલરેડી છે અને સહેલી પડે. કઈ રીતે સહેલી પડે જુઓ મિત્રો, એંગલ ઓફ triangle AOB is equal to 1/2 into AB into H. H એટલે 4, અહીંયા R છે એને H આપણે ગણી છે, પરપેન્ડિક્યુલર ને હાઈટ બી ગણી શકાય, હે ને? ગુજરાતીમાં 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ યાદ આવી ગયું છોકરાઓ? ત્રિકોણ નામનું ચેપ્ટર ધોરણ 9, બરાબર છે? તો સેમ સૂત્ર લગાડી દઈએ. વચમાં મેં બ્લુ કલરથી નિશાની રાખી છે એટલે યાદ રહે આપણને કે આપણે શું કર્યું. આ ABC ને ત્રણ ભાગમાં વહેંચ્યો છે, ત્રણેય ત્રિકોણ છે અને ત્રણેય ત્રિકોણના એક એકના સેપરેટ મારે એરિયા શોધવા છે, તો આ સૂત્રથી શોધાય. હવે અહીંયા સહેલું પડી જશે, ગભરાવાની જરૂર નથી, કેમ કે વધારે લાંબુ ભલે દેખાતું હોય, બરાબર છે, પણ છે નહીં. કેમ કે અહીંયા 4 રેડિયસ છે એટલે 4 ની હારે 1/2 વાળા 2 ને સીધો ભાગ ઉડે એટલે 2 બહાર રહે. આની પાસે 2 into AB રહે, 2 into AB. આની પાસે આમાંથી 2 ગયા એટલે 14 28 રહે ખાલી, બરાબર છે? અહીંયા ખાલી 28 રહેશે, અહીંયા આગળ પણ 2 ગયા એટલે 2 AC રહેશે. AC એટલે શું? મને ખબર છે, x + 6 આવી ગયું. x + 8 એટલે આપણી પાસે ખબર છે કે એ AB છે, રાઈટ? ઓલા તો એને બેયને ભાગ છે તે BC ને, તો એટલે એને ત્યાં આપી દીધા છે. ગુજરાતીમાં બોલું છું એટલે ખ્યાલ આવે. એકચ્યુઅલી આ બહુ સારી વસ્તુ છે કે ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમની અંદર ખાલી ગુજરાતીમાં વાત કરીએ તો લખવાનું ગણિતમાં તો ઇંગ્લિશમાં હોય, તો સમજાય છે ને? તો આગળ જે આ ત્રીજું સ્ટેપ હતું કે જેનાથી મને ટોટલ એરિયા ઓફ ABC મળે છે. પેલો એરિયા યાદ છે ને મિત્રો? આ સેકન્ડ સ્ટેપ પર. થર્ડ સ્ટેપ ઇઝ ગિવિંગ ઓલસો ધ ટોટલ એરિયા ઓફ ABC ટ્રાયેંગલ ઇઝ કયો મળે છે આપણને? 12 2 કાઢ્યા કોમન, આના 2 કોમન કાઢ્યા. આ બધામાંથી 2 પણ કાઢી શકાય છે. જો આની પાસે 2 છે, અહીંયા 28 માંથી 2 નીકળે, અહીંયા 2 નીકળે, બધામાંથી 12 કોમન 2 લઉં તો અંદર શું વધે? x + 8 વાળા પાસે x + 8 વધે, 28 વાળા પાસે 14 વધે, 2 બહાર નીકળી ગયો, એકલા 6 x + 6 વધે. તો શું આવે છે મારી પાસે? x અને x 2 વાર છે એટલે 2 વખત x અહીંયા. 12 માં 2 એમને જ રાખું છું કેમ કે હજી મારે પાછો અહીંયાથી કાઢવાનો થશે. જુઓ તમે, 2 વખત x છે અહીંયા અને પ્લસ 6 અને 14 20 ને 28 28 અહીંયા આવી ગયા, બરોબર? 20 + 6 + 14 તો શું થઈ ગયું? તો કે 28
હવે તો કે આમાંથી પણ બે કોમન નીકળે એમ છે, તો કાઢી લો. 2 2s are 4. Finally 4 into x plus 14 I can get the area of this triangle. So now the whole picture is going to be very clear for me after finishing this third step. તો ત્રીજો સ્ટેપ મેં પૂરું કર્યું છે. કલર બદલી નાખું છું અને આપણે પહોંચીએ છીએ છેલ્લા પડદે. શું કહેવા માંગે છે ફોર્થમાં? હવે આપણે કમ્પેર કરી લેવાના છે બાય કમ્પેરિંગ ધ એરિયા ઓફ triangle ABC by which I can get by two different ways. કયા કયા છે? One is the area of ABC is 4 into x plus 14 is equal to under root 48. અહીંયા 48 અહીંયા આવ્યા છે, 48 કરી શકાય, 48x into x plus 14, રાઈટ? છોકરાઓ ઝીણું ઝીણું નાની નાની ગણિતની ગણતરીઓ છે એમાં જ આપણે ભૂલ કરતા હોય છે. એકચ્યુઅલી મોટી ભૂલથી આપણે કોઈ વધારે માર્ક્સ કાપીને જતા હોતા નથી. નાની ભૂલને લીધે જ વધુ માર્ક્સ કપાતા હોય છે. એટલે એની ડિટેલમાં ચર્ચા કરું છું. ઘણી વખત બુક્સમાં કે રેફરન્સ બુક્સમાં આ વસ્તુના ખુલાસા નથી કરતા હોતા, એટલે આપણને ખબર ન પડે કે કેવી રીતે આવ્યું આ, રાઈટ? અને પાછું યાદ રાખવાની પણ આપણે પીંજણ થાય. આવો હમણાં જ એક અહીંયા આવશે વસ્તુ. જુઓ શું થયું અહીંયા 48x આખા અંડર રૂટમાં છે ઇન્ટુ x plus 14. ઓકે, અહીંયા 4 ના 4 એમને રહેવા દઉં છું જેમ છે. અહીંયા 48 છે, તો 48 ને હું જો અવયવ પાડું એના ગુજરાતીમાં કહીએ તો બરોબર છે, એના ફ્રેક્શન્સ કરું તો 16 ત્રીજા આવે. તો 16 ત્રીજામાંનો 16 જો બહાર કાઢું તો પ્લેન 4 થઈ જાય, રૂટની બહાર નીકળો એટલે. એકદમ પકડી રાખવાનું, નાના નાના સિદ્ધાંતોને છોડવાના નહીં. તો અહીંયા પાછળ શું વધ્યું? 16 ત્રીજા વાળો 3 અને x નો x. ઓકે, હવે એના ઇન્ટુ આ હું મૂકી શકું છું સેપરેટલી. આઈ કેન રાઇટ ધેટ a into b. આખું મૂકું કે a into b કરીને મૂકું, કંઈ ફેર પડતો નથી. તો અહીંયા એ મૂકી દીધા. y હવે તમને ખબર પડવી જોઈએ કેમ કે x plus 14 અહીંયા પણ છે, x plus 14 અહીંયા પણ છે, સરખા જેવું કશું દેખાણું. ચલો મૂકી દો, જોઈ જશે આગળ શું થાય છે. તો શું થશે અહીંયા? હવે અહીંયા પણ 4 કોમન છે, બાર અહીંયા પણ 4 કોમન છે. એટલે હવે આપણને સમજ પડે કે આ 48 ને શા માટે મેં 16 ત્રીજા કર્યા? બીકોઝ આઈ વોન્ટેડ 4 સેપરેટલી ઇન ધીસ સાઇડ RHS. સો LHS અને RHS માં સેમ જે હોય વસ્તુ, તો 4 અહીંયા આવશે તો ઉડી જશે. ઓકે, તો x plus 14 અહીંયા રહ્યા. હવે વિચારો કેમ x plus 14 અહીંયા રહ્યા? અંડર રૂટ. બીકોઝ x plus 14 પ્લેન હોય એમને અહીંયા લખું છું એટલે ખ્યાલ આવે. ખાલી x plus 14 અહીંયા છે, એને હું આમ લખી શકું કે ન લખી શકું? રૂટમાં x plus 14 ઇન્ટુ રૂટમાં x plus 14 ચોક્કસ લખી શકાય. This was the rule behind this side. તો આ સાઈડમાં મને એ મળ્યા, બરાબર છે? એટલે મેં આવી રીતના લખ્યું x plus 14 into x plus 14. This is my LHS and RHS is under root 3x into under root x plus 14. Again one common thing, under root x plus 14 I can get. That means now finally I have under root x plus 14 is equal to under root 3x. હવે સમજાય છે? બંને રૂટ વાળા હોય તો બંનેને હું સેમ થી મલ્ટીપ્લાય કરી શકું છું અને મારી પાસે આ આવી શકે છે સીધું x plus 14 is equal to 3x. સિમ્પલ, સીધા, બરોબર છે? x ને ઓલી બાજુ લઈ જાઉં સાદી ભાષામાં. હવે આની અંદર બધું ડિટેલ્સ ડિસ્કસ નથી કરતો, વિડીયો લાંબો થઈ જાય. તો 3x માંથી 1 જાય એટલે 2x વધ્યા. 14 is equal to 2x, that means x is equal to 7. થઈ ગયો દાખલો? ના રે ના. દાખલો ક્યાંથી થાય? x ની કિંમત આવી, x ની કિંમત અહીંયા લગાડી દો. x is 7 જો મૂકીએ તો શું થાય? 6 I am having already by theorem number 10.1 and 2. બરાબર છે? બે ટેન્જન્ટ્સના માપ સરખા હોય, કોમન ટેન્જન્ટ હોય ત્યારે. તો 7 અહીંયા અને 7 અહીંયા. 7 plus 6 is equal to 7 plus 6 is equal to 13. That is the measurement of AC, and 7 plus 8 is equal to 15. That is the measurement of AB. This is our answer. So finally we completely solve this sum by following 4 steps. બરોબર છે? 5 મિનિટની અંદરમાં બોલી જાઓ, 10 સેકન્ડમાં. સૌથી પહેલા સ્ટેપમાં આપણે શું કર્યું હતું કે આપણે સીધા એના પેરીમીટર શા માટે? તો કે એટલા માટે કે આપણે એને સેમી પેરીમીટર પણ જોઈએ છે. સેમી પેરીમીટર જોતા હતા એટલે ત્યાં ગયા. સેમી પેરીમીટર શા માટે જોતા હતા? એરિયા માટે જોતા હતા. તો હીરો અને વિલન અથવા બે હીરો કયા કયા હતા? માત્ર એક રીતે શોધવાનું આપણે એનો એરિયા અને બીજી રીતે શોધવાનો એનો એરિયા. જો આ બે કરીએ તો બેને કમ્પેર કરીએ ત્યારે એકલા એક એક્સની કિંમત આપણને મળે. તો ધેટ વોઝ વાય બિહાઇન્ડ ધીસ 4 સ્ટેપ્સ. પહેલા 2 સ્ટેપ એટલે હતા કે ત્રીજું જોતું હતું, ચોથું મને ખબર હતી, એ મારી પાસે પ્રીવિયસ નોલેજ જોઈએ. બંનેને કમ્પેર કરો અને ફાઇનલી આન્સર કાઢો. ધેટ ઇઝ ઓલ. થેન્ક યુ.